અને જે સંપૂર્ણ સંચાર અભ્યાસશાસ્ત્ર છે એના સ્વરૂપના સિટીનો સમાવેશ અર્થશાસ્ત્રની અંદર થઈ જાય છે. ત્રીજું જોઈએ એ સંચાલકીય અર્થશાસ્ત્ર છે એનું સ્વરૂપ કેવું છે, એકપક્ષી અર્થશાસ્ત્ર છે એટલે એ
દ્રષ્ટિએ જોવા પડશે. સૈદ્ધાંતિક દ્રષ્ટિએ જોવામાં આવશે અને એમાં પણ લખવાનું સિદ્ધાંતિક જ ઉપયોગમાં લેવાય છે, એટલે વ્યવહારિક દ્રષ્ટિએ પણ જોવાનું રહેશે. એટલે એમાં વ્યવહારિક દ્રષ્ટિકોણ ઉપયોગમાં આવી રહ્યા છે, ત્યારે અર્થશાસ્ત્રમાં સૈદ્ધાંતિક દ્રષ્ટિકોણ એટલે એમાં બધા સિદ્ધાંતોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે સૈદ્ધાંતિક દ્રષ્ટિનો ઉપયોગ મુખ્યત્વે છે. પૂરેપૂરી માહિતી
બચાવો છે એવા વિખંડ છે બધી દ્રષ્ટિ આવક છે થવાનું છે અને નિર્ણય છે એવા નિર્ણય પછી ખર્ચ વિધેય ખર્ચ કેન્દ્રમાં જોવાનું ખર્ચનું પ્રમાણ છે એ જોવાનું કે કેટલો ખર્ચો કરવો કઈ વસ્તુ પાછળ કેટલો ખર્ચો કરવો એ જોવું જોઈએ એની અંદર આપણું ઉત્પાદન પ્રમાણ છે ખર્ચ વધે છે ઉત્પાદન પ્રમાણ કેટલું થાય છે એ પછી જથ્થાનું કદ કેટલું થાય છે જથ્થો છે વધી જતો હોય જથ્થો ખર્ચ છે એ આપણે એક પછી ઉત્પાદન બંધ કરી દેવું છે કે જથ્થો છે વધારે પડતો થઈ ગયેલો છે કે આપણે પછી સ્ટોક છે હાલમાં તો એ વસ્તુ પછી ઉત્પાદન શું કરવું પડે કે થોડા ટાઈમ સુધી બંધ કરવું પડે અટકાવવું પડે પછી સંચાલન અને સ્ટોકની કાર્યક્ષમતા સંચાલનની કાર્યક્ષમતા કેટલી છે કે આપણે જે પણ પ્રકારના ખર્ચા કરીએ છીએ એ આપણે વિધેય કરવું ખર્ચ છે વિધેયનો સિદ્ધાંત છે એ પણ ઉપયોગમાં લઈ શકીએ